बिस्मिल्लाहिर्रहमानिर्रहीम अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन वस्सलातु वस्सलामु अला खैरि खल्क़ि व खातिमुल अंबिया'i वल मुरसलीन मुहम्मद सल्लल्लाहु अलैहि व आलिहि वसल्लम। मुहम्मद व आले मुहम्मद वला हौला वला कुव्वता इल्ला बिल्लाहिल अलिय्यिल अज़ीम। भाइयों, આપણે લેક્ચર ઉપર આવીએ તો આજના સબ્જેક્ટ મેટર ઉપર આવીએ તો ખાલી આપણી યાદી માટે કે આપણી સાથે મરહૂમ અમીરભાઈ દિરાની ઘણી વખતે આપણી સાથે પાર્ટિસિપેશન કરતા હતા. એની દફન ક્રિયા ગઈકાલે થઈ હતી. મારું રિલેશનશિપ અમીરભાઈ સાથે લગભગ 1980sમાં પહેલી મારી મુલાકાત એની સાથે થઈ હતી. અને અમે જ્યારે વાતો કરતા હતા ત્યારે અચાનક એ જે એને બહુ દિન ઉપર પ્યાર હતો અને અમારી વાતોમાં એ કુરાનની આયતને હદીસો લઈ આવી અને મને ઇસ્લામની સમજણી આપતા હતા. ત્યારથી મને ખબર પડી કે એને ધગશ છે, એને પેશન છે કે કુરાનની જે આયતો હતી એને સરખી રીતે સમજણી લઈ અને પછી બધાની સાથે શેર કરવાની. અને ઘણી વખતે આપણે એને મળતા હોય ને તો એ આપણી સાથે દિનની જ વાત કરશે અને એટલી સરખી રીતે આપણને સમજાવશે, એની પાસે જે નોલેજ આવ્યું હશે અને એટલી સરખી રીતે આપણને સમજણી પણ આપશે એની એ આયતની, એટલે કે ડીપમાં જશે, ડેપ્થમાં જશે. તો આ હતા અમીરુભાઈ દિરાની. એકચ્યુઅલી એ ઝાકીર હુસૈન હતા અને આપણી કબ્રસ્તાનમાં અહીંયા જ આ ગેધરિંગમાં જ્યારે આપણે એને રિક્વેસ્ટ કરતા હતા ત્યારે પોતાની ડ્યુટી સમજી અને એની કોઈ પણ એની જે કંઈ પણ સમજણી હોય ઇસ્લામની એ આપણી સાથે શેર કરતા હતા. એકચ્યુઅલી આ કબ્રસ્તાનમાં જ નહીં પણ નોર્થવુડના કબ્રસ્તાનમાં પણ એ આપતા હતા મજલિસ, સિનિયર સિટીઝનમાં પણ આપતા હતા, ઘણા ઇમામવાડામાં પણ આપ્યા હતા. અને કોઈ પણ ઘરની ગેધરિંગમાં પણ આપણે જ્યારે એને રિક્વેસ્ટ કરીએ કે તમે આવો, અને ઘણી વખતે આપણી પાસે કોઈ બોલવાવાળું ન હોય ને સામે બેઠા હોય તો આપણે એને રિક્વેસ્ટ કરીએ કે તમે અમને તમારું નોલેજ શેર કરો, તો એ તરત જ ઊભા થઈ અને એનું જે કાંઈ એનું નોલેજ હતું એ શેર કરતા હતા. આ હતા અમીરભાઈ દિરાની. ધ મેજર ઓફ અ મેન, એટલે કે આપણે માણસને ક્યારે માપી શકીએ, આપણે એ ત્યારે માપી શકીએ એ માણસનું માપવાનું સ્ટાન્ડર્ડ શું હોવું જોઈએ. વોટ ઇઝ ધ મેજર ઓફ અ મેન? મેજર ઓફ અ મેન એ છે કે જ્યારે આપણે એકબીજા સાથે કઈ જાતની વ્યવહાર, કઈ જાતની આપણે કન્ડક્ટ રાખીએ છીએ, હરવું ફરવું, વાતચીત કરવી, અને જ્યારે આ વ્યવહાર સરખો હોય તો એની અમુક ખુશ્બુ બહાર નીકળે છે. અને જ્યારે માણસ આ દુનિયામાંથી વટાઈ જાય તો એ એની ખુશ્બુ પાછળ રાખતો જાય છે. આ હતા અમીરભાઈ દિરાની, જે આપણે એને સમજી શકતા હતા. તો આપણે એને યાદ કરીએ અને આપણે એના માટે એની રૂહ માટે આપણે સૂરે ફાતિહા પઢીએ. બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન અર્રહમાનિર્રહીમ માલિકી યૌમિદ્દીન ઇય્યાકા નઅબુદુ વ ઇય્યાકા નસ્તઈન ઇહ્દિનસ સિરાતલ મુસ્તકીમ સિરાતલ લઝીના અનઅમતા અલૈહિમ ગૈરિલ મഗ്ദൂബി અલૈહિમ. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. قل أرأيتم إن أهلكني الله ومن معي أو رحمنا ومن يجير الكافرين من عذاب أليم. قل هو الرحمن آمنا به وعليه توكلنا فستعلمون من هو في ضلال مبين. قل أرأيتم إن أصبح ماؤكم غورا فمن يأتيكم بماء معين. صدق الله العلي العظيم. اللهم صل على محمد وآل محمد. આપણો જે સબ્જેક્ટ મેટર છે તે છે સુરત અલ મુલ્ક. આજે મેં હમણાં તમારી સમક્ષ આયતો રજૂ કરી તે હતી 28મી, 29મી અને 30મી.
ગયા વખતે આપણે જ્યારે મળ્યા હતા ત્યારે આપણે 25, 26 અને 27મી આયતની આપણે ચર્ચા કરી હતી. હવે જે આ 25, 26, 25મી આયતથી લઈને જે 30મી આયત છે તે આયતો બધી અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા કાફિરો અને મુશરિકોને સવાલો કરે છે થ્રુ રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વ આલિહિ વસલ્લમ કે આય રસૂલ કહો તેઓને. હવે ક્યું કે એ નજર એટલે કે ફોકસ શું હતું? ફોકસ હતું કયામત. તો કયામત ઉપર સવાલો કરતા હતા. સવાલોના જવાબો નહોતા માગતા, પણ ઊંડાણમાં વિચારણા માગતા હતા એ લોકો પાસેથી, કાફિરો અને મુશ્રિકો પાસેથી, અને આપણી માટે, ઈમાનદારો માટે સબક હતી. તો મને 25મી, 26મી, 27મી આયતનો આછો પ્રકાશ પાડવો છે, અને પછી મને કનેક્શન આપવું છે 28મી, 29મી અને 30મી આયત ઉપર. તો આપણે જોશું કે જ્યારે અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા કયામતની કોન્સેપ્ટ લઈ આવ્યા આ સૂરામાં અથવા આ લોકો પાસે, એના પછી આ લોકો સવાલ કરે છે રસૂલ ખુદાને કે એ રસૂલ, તું જો સાચો હો તારા વાયદામાં, કેવો વાયદાની વાત કરે છે? કયામતની. કે તું સાચો હો તારા વાયદામાં તો બતાડ અમને ક્યારે આવશે, કયામત ક્યારે આવશે? યુ સી હિયર એકચ્યુઅલી આ મશ્કરીનો ટોન હતો. બેઝિકલી એ લોકો માનતા જ નહોતા કયામતમાં. જ્યારે રસૂલો આવ્યા, પૈગંબરો આવ્યા અને એ લોકોની હુજ્જત તમામ કરી, તો ત્યારે બે ગ્રુપ થઈ ગયા હતા. એક માન્યતા ઉપર હતું અલ્લાહ સુબ્હાનહુ વ તઆલાનું, અને એક માન્યતા ઉપર નહોતું. એ લોકો કયામતને માનતા ન હતા. અને જે માણસ પોતે કયામતને જ માનતો ન હોય ને આ દુનિયામાં જ પરવાયેલો હોય, એટલે કે આ દુનિયામાં જ એનું ફોકસ હોય, તો he doesn't care about what's going to happen in આખિરા. એટલે પછી આ ટોનથી રાસૂલ ખુદાને કહેતા હતા કે આ કયામત આવવાની છે ક્યારે આ વાયદો પૂરો થશે કે તને નજાત મળશે અને અમને હલાક કરવામાં આવશે. આ દુનિયામાં અમે સરખી રીતે અમે જોઈ છે કે અમે સરખી રીતે રહીએ છીએ, પણ નજાત ને હલાક ક્યારે કરશે? અમે કહેતો ખરી તું. ત્યારે 26મી આયતમાં અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા કહે છે, એ રસૂલ કહો એ લોકોને કે કયામતનું જે ઇલ્મ છે ને, એ ઇલ્મ અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા પાસે જ છે. હું ફક્ત તમને માત્ર હું અહીંયા આવ્યો છું, ડરાવનાર છું. હું તમને ડરાવવા આવ્યો છું, હું તમને ચેતવણી આપવામાં આવ્યો છું, હું તમને વોર્નિંગ આપવા આવ્યો છું. સો હિયર હી ઇઝ મેકિંગ ઇટ વેરી ક્લિયર ટુ થિંગ્સ કે ઇલ્મ જે અનસીનનું ઇલ્મ છે, ઇલ્મ ગાયબ આપણે કહીએ છીએ, ગાયબ, એ ઇલ્મ અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા પાસે જ છે. એ રસૂલ ખુદા પાસે નથી. રસૂલ ખુદા પોતે અહીંયા કહે છે કે મારી પાસે ઇલ્મ નથી, એ ઇલ્મ અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા પાસે છે. મારો જે જવાબદારી છે મારી, તે આ છે કે હું તમને બધાને ચેતવણી આપું કે આખિરત આવવાનું છે. તમને બધા અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા પાસે હાજર થવાનું છે, અને જ્યારે તમે હાજર થશો ત્યારે એકાઉન્ટેબિલિટી તમારા પાસેથી લેવામાં આવશે. ઇમિડિયેટલી આફ્ટર ધેટ 27મી આયતમાં અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા જો શું કહે છે કે જ્યારે આ લોકો એટલે કોણ? નાસ્તિકો, મુશ્રિકો અને કાફિરો. આ લોકો જ્યારે કયામતને નિહાળશેનો મતલબ કે જ્યારે કયામતને જોશે ત્યારે એ લોકોના મોઢા બીકથી બગડેલા હશે. મીન્સ they will be frightened with fear. અને પછી એ લોકોને કહેવામાં આવશે કે જે તમે ઈચ્છતા હતા ને, તમે કહેતા હતા ને કે કયામત ક્યારે આવશે, જો આવી ગયું છે. આ આયતમાં 27મી આયતમાં અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા આપણી પાસે 3 ચીજની વાતો કરે છે. The first thing is કે કયામત રિયાલિટી છે, કયામત હક છે. જો કઈ રીતના શરૂ કરે છે, જ્યારે આ દિવસ આવી જશે, જ્યારે આ હક થઈ જશે, તમારી સામે ઊભું હશે, ત્યારે એ લોકોના મોઢા બગડેલા હશે. So the first thing he's saying is that this is a haq, this is a reality. Qiyamah is going to come. Secondly, કહે છે કે જ્યારે આવશે ત્યારે જે અનબિલીવર્સ છે, જે નથી ઈમાન રાખતા, જે મારી દયા ઉપર ને મારી રહેમાનિયતને માનતા નથી, એ લોકોના મોઢા બગડેલા હશે. મતલબ કહેવાનો આ છે કે they will be stricken with fear. શા માટે? કારણ કે એ દિવસે એ લોકોના ગુનાહો એ લોકોની સામે જાહેર થઈ ગયા હશે. Means they can see their own sins. Not only that,
પણ એ જે ગુનાહો છે, એ ગુનાહોના જે અઝાબ છે, એ અઝાબ એ માણસોને ઘેરી લીધા હશે. આ દ્રશ્ય આપ્યું છે. ધીસ ઇઝ ધ પિક્ચર અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા ઇઝ ગિવિંગ. એન્ડ ધ થર્ડ થિંગ ઇઝ કે જો તમે ઈચ્છા કરતા હતા ને, તમે એવા ટોન યુઝ કરતા હતા રસૂલ ખુદાને કે જો તું સાચો હોય તો આ વાયદો ક્યારે પૂરો થશે? જો આ પૂરો થઈ ગયો. This will be a reminder to them કે આ વાયદો પૂરો થવાનો છે. અને આ દ્રશ્ય આપે છે those people who don't believe in the qiyamah. So આ આપણું જો તમે બેકગ્રાઉન્ડમાં આ પિક્ચર 27મી આયતનું આ પિક્ચર તમે રાખો. હવે આપણે આગળ વધીએ 28મી આયત. અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા કહે છે રસૂલ ખુદાને કહો, tell them who, આ લોકો મુશરિકોને, કે મને આ હવે આયતો જે 3 આયતો છે બહુ સમજવા જેવી છે. જો શું કહે છે કે મને અને મારી સાથે જેવો છે, મને અને મારી સાથે જેવો છે તેને શું અલ્લાહ હલાક કરશે કે પછી દયા કરશે? હલાક કરશે કે દયા કરશે? અને તમે તમારું જે માનતા નથી, જે નાસ્તિકો છે, એને કોણ બચાવશે? Who is going to save them? અહીંયા ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. અહીંયા જો 3 શબ્દો યુઝ કરે છે which is very important for us to understand. અરાઆઈતુમ ઇન અહલકનિયા, એક શબ્દ અહલકનિયા, બીજું રહીમના, બીજું, ત્રીજું ફમન યુજીર. આ 3 શબ્દ are very important શબ્દ to understand. The first one is અહલકનિયા. ગુજરાતીમાં આપણે કહીએ હલાક કરવું. રહીમના, દયા કરવું. અને યુજીરુ, બચાવવું. આ 3 શબ્દના આપણે જ્યારે મિનિંગ લઈએ તો આયતમાં આપણને આ અન્ડરસ્ટેન્ડિંગ મળે છે કે શું અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા અમને હલાક કરશે કે અમારા પર દયા કરશે? મિનિંગ કે અમને હલાક નહીં કરે, કારણ કે અમારું ઈમાન અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા પાસે છે, પણ તમને કોણ બચાવશે? ધેટ્સ ધ મિનિંગ ઓફ ઇટ. અમને તો હલાક નહીં કરવામાં આવે, પણ તમે તમારી પોતાની વ્યાધિ કરો કે તમને કોણ બચાવશે? હવે ધીસ ઇઝ ધ મિનિંગ ઓફ ઇટ. એક બાજુ અલ્લાહ આ આયતમાં હલાક શબ્દ યુઝ થયો છે કે અમને હલાક કરશે? નહીં કરે. અમારા ઉપર દયા કરશે? જરૂર અમારા ઉપર દયા કરશે. અને પછી પણ તમારું શું થશે? ચિંતા કરો તમારી વાત. Immediately after that, 28th ayat પછી 29th ayatમાં અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા જો શું કહે છે? અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા રસૂલ ખુદાને કહે છે, કહો અલ્લાહ સુબ્હાનહુ વ તઆલાની દયા ઉપર, જો આ શબ્દ, અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા દયાળુ છે, અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા કમ્પેશન છે, એના ઉપર અમારું ઈમાન છે, એના ઉપર અમારો ભરોસો છે. અને નજીકમાં તમને ખબર પડી જશે કે તમે કેટલા બુરાઈઓ કામ કરતા હતા. ઝલાલ મુબીન. 3 શબ્દ અગેન અહીંયા યુઝ થયા છે. ઇટ્સ ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ધીસ. કુલ હુવર રહમાનુ આમન્ના બિહી વ અલૈહી તવક્કલના. 3 શબ્દ. રહમાનુ, આમના, તવક્કલના. અહીંયા અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા અહીંયા જો આપણને શું કહેવા માંગે છે અહીંયા કે આ તમારું, આપણે કહીએ ને, ધીસ ઇઝ અવર ઇકરાર, આપણા ઈમાનનું ઇકરાર છે. ધીસ ઇઝ ધ ડેક્લેરેશન ઓફ અવર ફેથ. અમે અલ્લાહ સુબ્હાનહુ વ તઆલાને કમ્પેશનેટ ગણીએ છીએ. અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા કમ્પેશનેટ છે. અમે એના ઉપર ઈમાન રાખીએ છીએ, અમે એના ઉપર ભરોસો રાખીએ છીએ. ધીસ ઇઝ, મુફસ્સિરો કહે છે, this is the declaration of our faith. સૂરતુલ મુલ્કમાં આપણને very clearly અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા કહે છે કે there is a difference between you and others who don't believe. You believe in my compassion. You believe in my that I am compassion. You believe that, અને તમે મારા ઉપર તવક્કલ કરો છો.
મીન્સ કે યુ આર નોટ ગોઈંગ ટુ જસ્ટ સે અમે ખાલી બિલીવ કરે છે. નો, યુ બિલીવ ઇન હિઝ દયા, ઇન હિઝ કમ્પેશન. આ અમારું બિલીફ છે. એટલું જ નહીં, પણ આ અમારો ભરોસો છે. પણ નજદીકમાં તમને ખબર પડશે, એટલે કે આ લોકોને ખબર પડશે કે કોણ ખુલ્લું ગુમરાહીમાં છે. હવે અહીંયા બે વસ્તુ આપણને મળે છે. The first thing is કે આપણને અહીંયા આ આયતમાં 28મી આયતનો જવાબ મળે છે. શેનો જવાબ મળે છે? તમને યાદ હોય તો 28મી આયતમાં અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા શું કીધા? એ કહી રસૂલ ખુદા લોકોને શું કહે છે કે મને અને અમારી જે સાથી છે એ અમને હલાક કરશે કે અમારા ઉપર દયા કરશે? પણ તમને, એટલે કે તમને કોણ બચાવશે? તો એનો જવાબ અહીંયા છે કે અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા જે કમ્પેશનેટ છે ને, એ જ તમને બચાવી શકશે, એ જ અમને બચાવશે. એ અમારું અમાન છે, ઈમાન છે. અમે એના ઉપર તવક્કલ કરે છે, એની દયા ઉપર અમે તવક્કલ કરે છે. પણ તમે તો એને માનતા પણ નથી, તમે તો એની દયા અને રહેમાનિયત ઉપર કોઈ પણ ભરોસો નથી કરતા. તો તમને કોણ બચાવશે? આ એનો જવાબ છે કે બચાવવા વાળો એક જ છે. કોણ છે? અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા, જે મહાન દયાળુ અને દયા કરનાર છે. આ એનો મતલબ થાય છે. સો ધીસ ઇઝ ધી આન્સર ટુ ધ 28th જ્યારે રસૂલ ખુદા એ લોકોને કહે છે કે તમને કોણ બચાવશે? બચાવવા વાળો કમ્પેશનેટ છે અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા, જેના ઉપર અમારું ઈમાન છે અને જેના ઉપર અમારી તવક્કલ, અમે ભરોસો પૂરો છે કે અમે અમારા ગુનાહો પણ અમે ગુનાહો કર્યા પણ હશું ને, અને અમે માફી માગશું તો અમારો ભરોસો છે અને અમે તવક્કલ કરીએ છીએ કે અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા અમને માફ કરશે. ધીસ ઇઝ અવર ફેથ. ધીસ ઇઝ ડિક્લેરેશન ઓફ અવર ફેથ ઇન ધ સૂરતુલ મુલ્ક, આયા નંબર 29. આગળ જઈએ. અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા આપણને સૂરે શુઅરામાં કોમેન્ટ્રી આપે છે ઓન ધી પાર્ટ ઓફ ધી આયા ઇન વિચ અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા કહે છે કે નજદીકમાં તમારી ગુમરાહી, તમારી ખુલ્લી ગુમરાહી થઈ જશે. કોણ તમારી ખુલ્લી ગુમરાહીમાં છો એ તમને ખબર પડી જશે. આયત આવી રીતે યુઝ થયું છે, فَسَتَعْلَمُونَ مَنْ هُوَ فِي ضَلَالٍ مُبِينٍ. That you will know that you will be in manifest error. ખુલ્લી ગુમરાહીમાં તમે છો. આનું જે કોમેન્ટ્રી જે છે આપણે સૂરે શુઅરામાં વર્સ 96 થી વર્સ 101માં મળે છે. હું એક્ઝેક્ટલી તમને નથી કહેતો એક્ઝેક્ટલી વર્ડ્સ, બટ આઈ એમ જસ્ટ ગિવિંગ યુ નિચોડ તમને આપું છું. અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા અહીંયા નજર આપણું ફોકસ કરે છે કે જહન્નમમાં આ બધા અનબિલીવર્સ છે ને, એ લોકો એકબીજા સાથે ઝઘડા કરતા છે. યુ સી નાઉ ધ બ્લેમ ગેમ વિલ સ્ટાર્ટ. કારણ કે એ લોકોને રિયાલિટી આવી ગઈ છે કે આ અઝાબ કર્યા છે, અમે ખોટા રસ્તે હતા, અમે ગુમરાહીમાં હતા. વી વેર ઇન મેનિફેસ્ટ એરર ના. અમને હવે ખબર પડી ગઈ છે, એટલે then there will be a blame game. ત્યારે આ અનબિલીવર્સ એ લોકો રિયલાઇઝ કરીને કહે છે અલ્લાહના કસમ કે અમે વી વેર ઇન મેનિફેસ્ટ એરર, અમે ખુલ્લી ગુમરાહીમાં હતા. they will admit it and then they will turn around to જે એ લોકો પૂજા કરતા હતા, જે મૂર્તિઓને કે જે બરાબર સરખામણીમાં રાખતા હતા અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા સાથે, એ લોકોની તરફ જશે અને કહેશે કે અમે તમને ખોટી રીતના એની સરખામણીમાં અમે લઈ આવ્યા. નોટ ઓનલી ધેટ, પણ જે માણસો, જે બંદાઓ એ શિર્ક ઉપર જે એ લોકોને લઈ ગયા હતા, એ લોકોને પણ કહેતા હશે કે તમે અમને ગુનાના રસ્તે લઈ ગયા છે. This is how they will say. Then they will say કે હવે અમારી પાસે કોઈ ઇન્ટરસેસર નથી, અમારું કોઈ દોસ્ત નથી કે અમારા વતી અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા પાસે માંગણી કરે કે તમે આને માફ કરી દો. અમારી પાસે કોઈ એવા મિત્ર નથી, અમારી પાસે ઇન્ટરસેસર નથી. This is what they will be saying. કાશ અમને પાછું જો અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા દુનિયામાં મોકલ્યા હોત તો અમે જ્યાં ઈમાનદારો કેવી રીતે રહે છે ને કેવી રીતે એ લોકોને અહીંયા મળી છે જગા, કાશ અમે પણ એવી જગા ઉપર આવી શકત. This is the meaning of કે તમને હવે તમને ખબર પડી જશે કે તમે ખુલ્લી ગુમરાહીમાં છો.
And then the 30th ayat, Allah subhanahu wa ta'ala, how fantastically Allah subhanahu wa ta'ala ends this 30th ayat. શું કહે છે કે જ્યારે પાણી, આ જે પાણી છે ને વોટર, જ્યારે પાણી સાવ ઊંડું વટાઈ જશે તો કોણ પાછું આ પાણીને ફ્લો કરશે? કોણ પાછું આ પાણીને વહેતું કરશે? Why would he want to end like this? Allah subhanahu wa ta'ala કેમ આ 38મી આયત છે, બાય ધ વે લાસ્ટ આયત છે સુરત અલ મુલ્કની, શા માટે he is ending like this? કે જો આ પાણી સાવ ઊંડાણમાં ગળી ગયું હોય તો પાછું એને કોણ વહેતું કરશે? Who is going to make it flow? This is very important for us to understand. શું કહેવા માંગે છે? જો અહીંયા શબ્દ યુઝ થયો છે માઈન, બિમાઇમ મઈન, સોરી માઈન નથી, બિમાઇમ મઈન, માઈન. માઈનનો શબ્દ અમુક મુફસ્સિરો કહે છે it could be regarded as a flowing water, અથવા it can be a sweet water or મીઠું પાણી. પણ either way અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા કહે છે જો આ પાણી ઊંડાણમાં વટાઈ જાય તો પછી એને પાછું ફ્લો કોણ કરશે? તો કહેવાનો મકસદ અહીંયા શું છે? તો આપણે કુરાનની આયત ઉપરથી આપણને ખબર પડે છે કે પાણી ઇઝ સચ અ વેલ્યુએબલ કોમોડિટી, ઇઝ અ કન્ડિશન ઓફ લાઈફ. અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા તરફથી આ બક્ષિસ છે, આપણને આપે છે. અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા તરફથી આ બ્લેસિંગ છે કે જે આપણને મળી છે, પણ કદર નથી કરતા. વિધાઉટ વોટર વી કાન્ટ સર્વાઈવ. આપણી આ શરીર છે 70% ઇઝ મેડ ઓફ વોટર. એવરીથિંગ, એની મખલુક જે છે એમાં હંમેશા પાણીનો ભાગ છે. તમે જસ્ટ વિચાર કરો કે એ પાણી અત્યારે ઊંડાણમાં વટાઈ જાય, બધું કરમાઈ જશે, એની આખી મખલુક કરમાઈ જશે. વી વિલ નોટ સર્વાઈવ ઈધર પાણી વગર. અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા આપણું ધ્યાન ખેંચે છે અહીંયા કે આ જે મેં બક્ષિસ તમને આપી છે, આ જે મેં બ્લેસિંગ તમને આપી છે, કે આ જે મેં વસ્તુ જે આપી છે કે જે જમીનને જિંદા કરે છે, એ જો પાણી નીચે વટાઈ જાય જમીનમાં ઊંડાણમાં તો એને પાછું ઉપર કોણ લઈ આવશે? જસ્ટ થિંક. અલ્લાહ સુબ્હાનહુ વ તઆલા સૂરત અલ મુલ્ક પહેલી આયત કેવી રીતના શરૂ કરી? તબારકલ લઝી, મારા આ બરકત વાળો હાથ છે, કે આ બરકત વાળો છે જેના હાથમાં આખી બાદશાહત છે. હી ઇઝ ધ સોવરેન ઓફ હેવન્સ એન્ડ ધી અર્થ. અને છેલ્લી આયતમાં શું કહે છે કે પાણી જો ઊંડાણમાં વટાઈ જાય તો કોણ એને પાછું ફ્લો કરશે? એ જ ફ્લો કરી શકે કે જેની બાદશાહત છે આસમાનની અને જમીન. He leaves us with that particular ayat to think deeply. અને આપણે શિર્ક ન કરીએ, આપણે એની મારિફતને અન્ડરસ્ટેન્ડ કરીએ. આખો સૂરો આપણે જોવા જઈએ ને, આ 30 આયત જે આપણે સાથે કર્યા છે, that is the મારિફત of Allah subhanahu wa ta'ala, sovereignty of Allah subhanahu wa ta'ala, બાદશાહત of Allah subhanahu wa ta'ala. આપણે દુઆ કરીએ, જો આપણે સાથે આખી 30 આયત આપણે સાથે કર્યા છે, આપણે દુઆ કરીએ કે Allah subhanahu wa ta'ala આ આપણે થોડી ઘણી એફર્ટ ઇન્શાઅલ્લાહ આપણા બધા માટે ને આપણા મરહુમો માટે એક્સેપ્ટ કરે. આપણે જ્યારે કબરમાં જઈએ ને ત્યારે આ સૂરા આપણા માટે પ્રોટેક્શન કરે. ઇલાહી આમીન. હવે આ સબ્જેક્ટ મેટર તો પૂરું થયું. મોહમ્મદભાઈ, આપણે હવે શું કરશું? બીજું કોઈને જો આ ખુરશી લેવી હોય ભાઈ તો એને આ રજા છે લેવાની, બરાબર કે નહીં? કારણ મારો અવાજ આજે 2 વર્ષ થયા તમે સાંભળું છું. હજી તમને સાંભળવું છે? મને વાંધો નથી, પણ આપણે મને લાગે છે કે પાછી આપણે કુરાન ઉપર રાખીએ તો કેમ લાગે છે? બીકોઝ આઈ થિંક દેટ ઇઝ સમથિંગ વિચ વી શુડ અન્ડરસ્ટેન્ડ. તો હવે આપણે છે ને નાના સુરાઓ છે ને, જે 30નો સિપારો છે ને, એમાં નાના એ આપણે પિક કરશું, સો દેટ વી કેન હેવ અ બેટર અન્ડરસ્ટેન્ડિંગ કે આપણને શું કહેવા માંગે છે. વાંધો છે આપણને? અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.